નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 9ની અંદર ઇંગ્લિશ વિષયમાં જે અલગ અલગ વિડીયોઝ આપણે જોઈએ છીએ એવી જ રીતના આજે આપણે પાંચમો જે પાઠ છે રાણી કી વાવ એટલે રાણીની વાવ, આ પાઠને લગતા જે કાંઈ અલગ અલગ સ્વાધ્યાયપોથીના દરેક પ્રશ્ન જવાબ છે એ આ વિડીયોની અંદર આપણે બધા જ પ્રશ્ન જવાબ જોવાના છીએ. તો વિડીયો થોડોક લાંબો થશે માટે અંત સુધી દરેક પ્રશ્નના જવાબ કઈ રીતે આવે છે જુઓ, અને એ દરેક પ્રશ્નના જવાબ આવનારી પરીક્ષા માટે પણ તમને ઉપયોગી થશે. આમાંથી ઘણી વખતે પૂછાતા પણ હોય છે પ્રશ્નો, તો નાના મોટા દરેક પ્રશ્ન જવાબ છે એ આખા વિડીયોમાં આવશે. તો અંત સુધી વિડીયો છે જુઓ, જેથી કરીને દરેક પ્રશ્નના જવાબ તમને ખ્યાલ આવે. બરાબર છે? એક વિડીયોની અંદર જેમ બને એમ બધા તમને બીજા વિડીયોમાં જવું ન પડે, એટલે એક વિડીયોની અંદર આખો આપણે પાઠ છે એ લેતા હોઈએ છીએ. તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા આવા બીજા વિડીયોઝ પણ મુકાઈ ગયા છે, જોવા હોય તો ઉપર તમે ચેનલમાં વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં નીચે જશો અહીંયા તમને ધોરણ 9નું સ્વાધ્યાયપોથીનું પ્લેલિસ્ટ જોવા મળશે. એમની અંદર બીજા ઘણા બધા વિષયના સ્વાધ્યાયપોથીના વિડીયોઝ મુકાઈ ગયા છે, ન જોયો તો જોઈ લેજો. અને બીજા ધોરણ 9ના સંસ્કૃત છે, હિન્દી છે, વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન એવા અલગ અલગ પ્લેલિસ્ટ છે, જે વિષય વાઇઝ પ્લેલિસ્ટ છે, જેવા અલગ અલગ સ્વાધ્યાયને લગતા પ્રશ્નો હોય, હેતુલક્ષી પ્રશ્નો એમની અંદર તમને જોવા મળે. તો એ ન જોયેલો હોય તો એ પણ તમે જોઈ લેજો. આવનારી પરીક્ષામાં એમાંથી પણ મોસ્ટ ટાઈમ પ્રશ્નો પૂછાતા હોય છે. બરાબર છે? તો અહીંયા આજે આપણે જે ચેપ્ટર 5મું છે યુનિટ 5 એમને અહીંયા આપણે પહેલાં ચર્ચા કરીએ છીએ. વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. હવે પહેલો પ્રશ્ન છે રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. જે પેરેગ્રાફ આપેલા હોય એના પ્રશ્નોના જવાબો આપણે લખવાના હોય છે એમાંથી ગોતીને. તો એમાં પહેલો પેરેગ્રાફ આપણે અહીંયા આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નો આપેલા છે, એના જવાબ આપણે લખવાના થાય. તો એમાં પહેલો પ્રશ્ન છે હુ ડિક્લેર્ડ રાણી કી વાવ એન એપ્રુવડ સાઇટ. તેનો જવાબ થશે યુનેસ્કો ડિક્લેર્ડ રાણી કી વાવ એઝ એન એપ્રુવડ સાઇટ. પછી બીજો પ્રશ્ન છે વોટ ઇઝ ધ વાવ એન એક્ઝામ્પલ ઓફ. તેનો જવાબ થશે ધ વાવ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ વોટર મેનેજમેન્ટ સિસ્ટમ. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણે અહીંયા આપેલો છે, બીજા પેરેગ્રાફના આધારે પ્રશ્ન પૂછ્યા છે. એમાં પહેલો પ્રશ્ન છે વોટ ઇઝ ધ વાવ એન્ડ અ વન્ડરફુલ સેમ્પલ ઓફ. તેમનો જવાબ થશે ધ વાવ ઇઝ અ વન્ડરફુલ સેમ્પલ ઓફ ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ ટુ યુઝ ગ્રાઉન્ડ વોટર રિસોર્સિસ ઇન અ સિંગલ સ્ટ્રક્ચર. પછી બીજો પ્રશ્ન છે વોટ ઇઝ ધ વાવ એન્ડ ઇલ્યુસ્ટ્રેશન ઓફ. તેનો જવાબ થશે ધ વાવ ઇઝ અ યુનિક ઇલ્યુસ્ટ્રેશન ઓફ બ્રેકિંગ લાર્જ સ્પેસીસ ઇન્ટુ સ્મોલર વોલ્યુમ્સ વિથ આર્ટિસ્ટ પ્રેઝન્ટેશન. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ અહીંયા આપણે આપેલો છે. ત્રીજા પેરેગ્રાફના આધાર પ્રશ્નના જવાબ જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે ટુ વિચ ડાયનેસ્ટી ડીડ કિંગ ભીમદેવ બિલોંગ. તેમનો જવાબ થશે કે કિંગ ભીમદેવ I બિલોંગડ ટુ ધ સોલંકી ડાયનેસ્ટી ઓફ અનહિલવાડ પાટન. પછી બીજો પ્રશ્ન છે હુ કન્સ્ટ્રક્ટેડ ધ વાવ. તો એમનો જવાબ થશે ક્વીન ઉદયમતી ધ વિડો ઓફ કિંગ ભીમદેવ I કન્સ્ટ્રક્ટેડ ધ વાવ. ત્રીજો પ્રશ્ન છે વાય ડીડ ક્વીન ઉદયમતી બિલ્ડ ધ વાવ. તેમનો જવાબ થશે ક્વીન ઉદયમતી બિલ્ડ ધ વાવ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ વોટર સ્કેર્સિટી ફેસ્ડ બાય ધ પીપલ ઓફ પાટણ. ચોથો પ્રશ્ન છે વેન વોઝ ધ વાવ કન્સ્ટ્રક્ટેડ. તેમનો જવાબ થશે ધ વાવ વોઝ કન્સ્ટ્રક્ટેડ બિટવીન 1022 એન્ડ 1063 AD. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ તમને અહીંયા આપેલો છે. એ ચોથા પેરેગ્રાફના આધારે પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે વોટ ઇઝ કેર્વડ ઓન ધ સાઇડ વોલ્સ ઓફ ધ વાવ. તેમનો જવાબ થશે અબાઉટ 800 sculptures are carved on the side of walls of the wow. Question second છે how many stories does the wow have. તેમનો જવાબ થશે the wow has 7 stories. ત્રીજો પ્રશ્ન છે how big is the wow. તેમનો જવાબ થશે the wow is 64 meters long, 20 meters wide and 27 meters deep. ચોથો પ્રશ્ન છે which parts of the wow have enchanting carvings. નો જવાબ થશે each sculpture, passage,
pillar and pavilion in the vow has enchanting carvings. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણે અહીંયા આપેલો છે, તો પાંચમા પેરેગ્રાફના આધારે પ્રશ્નો જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે, હાઉ મેની સ્કલ્પચર્સ આર ધેર ઇન ધ વાવ એટ પ્રેઝન્ટ? તેમનો જવાબ થશે, એટ પ્રેઝન્ટ ધેર આર 400 big sculptures of gods and goddesses in the vow. બીજો પ્રશ્ન છે, why does each story have a narrow corridor? તેમનો જવાબ થશે, each story has a narrow corridor for the visitors to appreciate the beauty of sculptures and carvings on the walls. ત્રીજો પ્રશ્ન છે, what do even the pillars display? તેમનો જવાબ થશે, even the pillars display splendid artist marvel on stone. પછી છઠ્ઠો પેરેગ્રાફ અહીંયા આપને આપેલો છે. છઠ્ઠા પેરેગ્રાફના આધારે પ્રશ્નો અને એમના જવાબો જોઈએ. જેમાં પહેલો પ્રશ્ન છે, નેમ ધ 12 ડિફરન્ટ સ્ટેચ્યુઝ ઓફ ગૌરી ઇન ધ વાવ. તેમનો જવાબ થશે, ધેર આર 12 સ્ટેચ્યુઝ ઓફ ગૌરી, નેમલી ઉમા, પાર્વતી, ગૌરી, લલિતા, શ્રિયા, કૃષ્ણા, મહેશ્વરી, રંભા, સાવિત્રી, ત્રિસંદા, તોતલ એન્ડ ત્રિપુરા. બીજો પ્રશ્ન છે, ટુ વિચ ગોડ ઇઝ ધ વાવ ડેડિકેટેડ? તેમનો જવાબ થશે, ધ વાવ ઇઝ ડેડિકેટેડ ટુ વિષ્ણુ. ત્રીજો પ્રશ્ન છે, હાઉ ડુ ધ સ્કલ્પચર્સ પ્રેઝન્ટ વિષ્ણુ? નો જવાબ થશે, ધ સ્કલ્પચર્સ પ્રેઝન્ટ વિષ્ણુ ઇન હિઝ 10 ડિફરન્ટ અવતાર્સ ઇન ડિફરન્ટ શેપ્સ એન્ડ પોસ્ચર્સ. ચોથો પ્રશ્ન છે, હાઉ મેની ગેલેરીઝ હેવ ધ સ્કલ્પચર્સ ઓફ પાર્વતી? નો જવાબ થશે, નિયરલી 15 એટલે 15 ગેલેરીઝ હેવ ધ સ્કલ્પચર્સ ઓફ પાર્વતી. પાંચમો પ્રશ્ન છે, બિસાઇડ્સ રાણી કી વાવ વેર કેન યુ સી 12 સ્ટેચ્યુઝ ઓફ ગોડેસ ગૌરી? એનો જવાબ થશે, બિસાઇડ્સ રાણી કી વાવ વી કેન સી 12 સ્ટેચ્યુઝ ઓફ ગોડેસ ગૌરી ઇન ધ સન ટેમ્પલ એટ મોઢેરા. સાતમો પેરેગ્રાફ અહીંયા આપને આપેલો છે. સાતમા પેરેગ્રાફના આધારે પ્રશ્નો અને એના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન છે, વિચ આર ધ રેર સ્કલ્પચર્સ ઓફ ગોડ્સ ઇન ધ વાવ? તેમનો જવાબ થશે, સમ ઓફ ધ રેર સ્કલ્પચર્સ આર ઓફ લોર્ડ બુદ્ધા વિથ 4 hands, લોર્ડ રામા with a sword and shield, sun in the form of a tapasvi, and Lord Shiva with beads in his hand. ક્વેશ્ચન સેકન્ડ છે. બીજો પ્રશ્ન છે, હાઉ ડઝ ધ સ્કલ્પચર પ્રેઝન્ટ પરશુરામા? નો જવાબ થશે, ધ સ્કલ્પચર પ્રેઝન્ટ્સ પરશુરામા with a soft and gentle expression instead of a hard and stern look. ત્રીજો પ્રશ્ન છે, why is the statue of Rama rare? નો જવાબ થશે, the statue of Rama is rare because it has a sword and a shield in its hand. પછી આઠમો પેરેગ્રાફ અહીંયા આપને આપેલો છે, તેના આધારે પ્રશ્નો જોઈએ. જેમાં પહેલો પ્રશ્ન છે, what do some of the sculptures display? તેમનો જવાબ થશે, some of the sculpture display contemporary lifestyle, folk tales, animal and human instinct, etc. બીજો પ્રશ્ન છે, what do the sculptures reveal? એનો જવાબ થશે, the sculpture reveal artist vision and unique imagination of the sculptors. ત્રીજો પ્રશ્ન છે, which are the most attractive sculptures? તેમનો જવાબ થશે, the most attractive sculptures are those of વરા, વામન, નરસિંહા, રામ, કલ્કી એન્ડ મહિષાસુર મર્દાની. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, નવમા પેરેગ્રાફના જે પ્રશ્ન છે જોઈએ. એમાં ક્વેશ્ચન પહેલો, વોટ હેવ ધ સ્કલ્પ્ટર્સ પ્રેઝન્ટેડ ઓન ધ ફેસીસ ઓફ ધ અપ્સરાસ? એનો જવાબ આવશે, ધ સ્કલ્પ્ટર્સ હેવ પ્રેઝન્ટેડ અ વાસ્ટ રેન્જ ઓફ ઇમોશન્સ એન્ડ ફિલિંગ્સ ઓન ધ ફેસીસ ઓફ ધ અપ્સરાસ.
બીજો પ્રશ્ન છે વોટ ડુ ધ સ્ટેચ્યુઝ ઓફ ધ અપ્સરાસ ડિસ્પ્લે? તેમનો જવાબ થશે ધ સ્ટેચ્યુઝ ઓફ ધ અપ્સરાસ ડિસ્પ્લે વેરાયટી ઓફ મૂડ્સ એન્ડ સિચ્યુએશન્સ. ત્રીજો પ્રશ્ન છે વોટ એડ્સ ટુ ધ ગ્રેસ ઓફ ધ સ્ટ્રક્ચર? તેમનો જવાબ થશે ધ અપ્સરાસ વિથ 16 ડિફરન્ટ મેકઅપ સ્ટાઇલ્સ એડ ટુ ધ ગ્રેસ ઓફ ધ સ્ટ્રક્ચર. અને 10મો પેરેગ્રાફ છે આપને આપેલો છે, એમના પ્રશ્નો જોઈ લઈએ. હવે પહેલો પ્રશ્ન છે ઓન વોટ ડઝ ધ વાવ ફોકસ? એનો જવાબ થશે ધ વાવ ફોકસીસ ઓન ધ હોલીનેસ ઓફ વોટર એન્ડ ઇટ્સ ગ્રેટ સિગ્નિફિકન્સ ટુ ઇન્ડિયન કલ્ચર. બીજો પ્રશ્ન છે વોટ ઇઝ ધ વાવ ધ મોસ્ટ ઇલેબોરેટ એક્ઝામ્પલ ઓફ? તેમનો જવાબ થશે ધ વાવ ઇઝ ધ મોસ્ટ ઇલેબોરેટ એક્ઝામ્પલ ઓફ સબમર્જ આર્કિટેક્ચર. ત્રીજો પ્રશ્ન છે વોટ ટાઈપ ઓફ અ સ્ટેપ વેલ ઇઝ ધ વાવ? એનો જવાબ થશે ધીસ વાવ ઇઝ અ લાર્જ એન્ડ કોમ્પ્લેક્સ ટાઈપ ઓફ સ્ટેપ વેલ. 11મો પેરેગ્રાફ આપણે અહીંયા આપેલો છે, એ પેરેગ્રાફના આધારે પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન છે વાય વોઝ ધ વાવ બરીડ? એનો જવાબ થશે ધ વાવ વોઝ બરીડ અંડર મડ ડ્યુ ટુ ફ્લડ્સ એન્ડ ધેન ધ વેનિશિંગ ઓફ ધ રિવર સરસ્વતી. બીજો પ્રશ્ન છે ફોર હાઉ લોંગ વોઝ ધ વાવ હિડન? એનો જવાબ થશે ધ વાવ વોઝ હિડન ફોર ઓલમોસ્ટ 7 centuries. ત્રીજો પ્રશ્ન છે હુ ટેક્સ કેર ઓફ ધ વાવ? એનો જવાબ થશે ધ ASI એટલે કે આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા ટેક્સ કેર ઓફ ધ વાવ. બીજો પ્રશ્ન આપ્યો છે યુઝ ધ સેટ ઓફ વર્ડ્સ ઇન યોર આઉન સેન્ટેન્સીસ. એટલે આપને જે શબ્દ આપેલા છે ઇંગ્લિશમાં એ શબ્દના આધારે એનો એક વાક્ય બનાવવાનું હોય છે, જેમાં પહેલું છે ડિક્લેર ને એટ્રેક્ટિવ. તેમનો જવાબ જોઈએ, વાક્ય શું બનાવી શકીએ? ધ મેનેજમેન્ટ હેઝ ડિક્લેર્ડ એટ્રેક્ટિવ સ્કીમ્સ ફોર ઓલ ધ એમ્પ્લોઈઝ. બીજો આપ્યું છે એક્સલન્સ નોમિનેટ. તેમનો જવાબ થશે ધ ટીચર્સ હેવ નોમિનેટેડ શ્રેયા ફોર ધ એવોર્ડ because of her excellent performance during the year. ત્રીજો આપ્યું છે રિવીલ અને બુરીડ. તેમનો જવાબ થશે ધ મિસર ડીડ નોટ વોન્ટ ટુ રિવીલ ધ મની ધેટ હી હેડ બરીડ અંડર ધ ટ્રી. ચોથામાં આપ્યું છે એપ્રિસિએશન ને યુનિક. તેમનો જવાબ થશે ધ આર્ટિસ્ટ got a lot of appreciation for his unique style of painting. પાંચમામાં ટુ ફેસ ને સ્કેરસિટી. તેમનો જવાબ થશે people in villages always face a scarcity of water during the summer. છઠ્ઠો આપ્યું છે ટુ ફોકસ ને એક્સપ્રેશન. એમનો જવાબ થશે if you want to learn ભરતનાટ્યમ you must focus on your expressions. સાતમામાં આપ્યું છે સિગ્નિફિકન્સ ને પ્રોજેક્ટ. એમનો જવાબ થશે ધ ઇરિગેશન પ્રોજેક્ટ હેઝ અ લોટ ઓફ સિગ્નિફિકન્સ બીકોઝ ઇટ અફેક્ટ્સ ઓલ ધ ફોર્મર્સ ઓફ ધ વિલેજ. આઠમામાં આપ્યું છે યુટિલાઇઝ ને એટ પ્રેઝન્ટ. એમનો જવાબ થશે એટ પ્રેઝન્ટ ઓનલી 60% ઓફ ધ ફ્લડ ફંડ્સ હેવ બીન યુટિલાઇઝડ ફોર એજ્યુકેશન. નવમામાં આપ્યું છે ઇમેજિનેશન ટુ પ્રેઝન્ટ. તેમનો જવાબ થશે ધ ડિરેક્ટર હેઝ યુઝડ હિઝ ઇમેજિનેશન વેલ ટુ પ્રેઝન્ટ ધ પ્લે વિચ ઇઝ બેઝડ ઓન અ મર્ડર મિસ્ટ્રી. દસમામાં પૂછે ડેવલપમેન્ટ રિસોર્સ. એનો જવાબ થશે ઓલ ધ રિસોર્સિસ વિલ બી યુઝડ ફોર ધ ડેવલપમેન્ટ ઓફ ધ વિલેજ. 11માં આપ્યું છે ઇલ્યુસ્ટ્રેશન ને કોમ્પ્લેક્સ. એમનો જવાબ થશે ધ ટીચર ગેવ અ વેરી ગુડ ઇલ્યુસ્ટ્રેશન to explain a complex problem to the students. 12માં આપ્યું છે ગ્લોરી અનમેચ્ડ. તેમનો જવાબ થશે ધ ફેમ એન્ડ ગ્લોરી ઓફ ધ સ્પોર્ટ્સ પર્સન્સ કમિંગ ફ્રોમ સ્મોલ વિલેજીસ ઇઝ અનમેચ્ડ. 13મું છે પોપ્યુલર એક્સેપ્શન. તેમનો જવાબ થશે યુઝ્યુઅલી પોલિટિકલ leaders are not very popular but Atal Bihari Vajpayee was an exception. 14મું છે completion beauty. એમનો જવાબ થશે you can see the real beauty of this sculpture after its completion. 15માં થશે mood
સિચ્યુએશન. એના ઉપરથી વાક્ય જોઈએ હવે જવાબમાં કે હેમંત વોઝ નોટ ઇન અ ગુડ મૂડ બીકોઝ હી વોઝ ઇન અ બેડ સિચ્યુએશન. ત્રીજો પ્રશ્ન આપ્યો છે ફિલ ઇન ધ બ્લેન્ક્સ ચૂઝિંગ ધ કરેક્ટ વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ્સ. તો કૌંસમાં આપેલા શબ્દને યોગ્ય જગ્યાએ ખાલી જગ્યામાં પૂરવાનું છે. જેમાં પહેલા પેરેગ્રાફની વાત કરીએ તો એનો જવાબ શું આવે જોઈએ. ઇટ ઇઝ અ વન્ડરફુલ સેમ્પલ ઓફ ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ ફોર પછી ખાલી જગ્યા છે એમાં આવશે યુટિલાઇઝિંગ ગ્રાઉન્ડ વોટર રિસોર્સિસ ઇન અ સિંગલ સ્ટ્રક્ચર. ઇટ ઇઝ ઓલ્સો એ ખાલી જગ્યા ઓલ્સો એ યુનિક ઇલ્યુસ્ટ્રેશન ઓફ બ્રેકિંગ લાર્જ સ્પેસીસ into smaller volumes with ખાલી જગ્યા smaller volumes with artist presentation. બીજા પેરેગ્રાફમાં આપણે જોઈએ unfortunately the queen also died before the ખાલી જગ્યા before the completion of this structure. In the word of ખાલી જગ્યા in the word of architecture her beautiful idea has received immense ખાલી જગ્યા immense appreciation. હવે ત્રીજો પેરેગ્રાફ અહીંયા આપેલો છે એના આધારે આપણે જોઈએ each story has a ખાલી જગ્યા તો each story has a narrow corridor for the visitors to ખાલી જગ્યા for the visitors to appreciate the beauty of sculptures and carvings ખાલી જગ્યા carvings engraved on the walls. ચોથો પેરેગ્રાફ આપણે અહીંયા આપેલો છે એના આધારે જોઈએ even the pillars of the vow are not an ખાલી જગ્યા not an exception to it. They display ખાલી જગ્યા they display splendid artist ખાલી જગ્યા artist marvel on the stone. પાંચમો પેરેગ્રાફ આપણે આપેલો છે એના આધારે આપણે જોઈએ જવાબ શું આવે. In fact the vow is solely ખાલી જગ્યા solely dedicated to Vishnu. One can find Vishnu in different shapes and ખાલી જગ્યા shapes and postures. Most of them ખાલી જગ્યા most of them present Vishnu in his 10 different avatars. છઠ્ઠો પેરેગ્રાફમાં જવાબ જોઈએ some of the sculpture display ખાલી જગ્યા contemporary lifestyle, folk tales, animal and human instinct etc. They ખાલી જગ્યા they reveal the artist vision and unique ખાલી જગ્યા unique imagination of the sculptures. પછી સાતમા પેરેગ્રાફ આપણે આપેલો છે એનો જવાબ જોઈએ the sculptors have presented a vast range of ખાલી જગ્યા vast range of emotions and feelings on the faces of the apsaras. They display a variety of different moods and ખાલી જગ્યા different moods and situations. The apsaras with 16 different makeup styles add to the ખાલી જગ્યા add to the grace of this unmatched structure. આઠમા પેરેગ્રાફનો જવાબ જોઈએ the step well also focuses on the ખાલી જગ્યા on the holiness of water and its great ખાલી જગ્યા its great significance in Indian culture. The vow is the most developed elaborate and ornamented example of ખાલી જગ્યા example of submerged architecture. નવમો પેરેગ્રાફ આપેલો છે એનો જવાબ જોઈએ it sings the ખાલી જગ્યા it sings the glory of the development of step wells in India. This vow is a large and ખાલી જગ્યા large and complex type of step well. It has ખાલી જગ્યા it has ornamented panels of sculptures. દસમો પેરેગ્રાફ આપ્યો છે એની વાત કરીએ it lay ખાલી જગ્યા it lay buried under the mud due to floods first and then the vanishing of the river Saraswati. It was hidden under the ખાલી જગ્યા hidden under the layers of silt for almost 7 centuries. The Archaeological Survey of India took a great care to ખાલી જગ્યા great care to preserve this structure. ચોથો પ્રશ્નની હવે વાત કરીએ આપણે correct the underlined parts and rewrite the paragraph. અંડરલાઇન કરેલા પાર્ટ્સ છે એને જગ્યાએ યોગ્ય શબ્દનો ઉપયોગ કરીને ફરીથી પેરેગ્રાફ લખવાનો છે. તો પહેલાનો જવાબ જોઈએ પહેલા પેરેગ્રાફમાં શું થશે ધ સન ટેમ્પલ એટ મોઢેરા ઇઝ અ યુનિકનેસની જગ્યાએ આવશે યુનિક સ્ટ્રક્ચર.
ઇટ ઇઝ મેગ્નિફાઈની જગ્યાએ આવશે ઇટ ઇઝ અ મેગ્નિફિસન્ટ એક્ઝામ્પલ, પછી ઓફમાં OF આવશે, ઓફ ઇન્ટ્રિકેટ, એમાં આર્કિટેક્ટની જગ્યા આર્કિટેક્ચર. બીજા પેરેગ્રાફની અંદર જવાબ જોઈએ. માય ફ્રેન્ડ ગિવ્સની જગ્યાએ ગેવ મી અ બુક યસ્ટરડે. આઈ વોઝ રીડિંગની જગ્યાએ આઈ એમ રીડિંગ ઇટ નાવ. આઈ ફાઉન્ડ ઇટ ઇન્ટરેસ્ટિંગની જગ્યાએ શું આવશે? ઇન્ટરેસ્ટ આવશે. ઇન્ટરેસ્ટ ધેન એની અધર બુક આઈ હેવ રીડ. આઈ વિલ રિટર્ન હિમ અથવા હર આવશે. બરાબર, આઈ વિલ રિટર્ન હિમ અથવા હર ટુમોરો. તેમની જગ્યાએ શું આવશે? હિમ અથવા હર ટુમોરો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે મેચ ધ એક્સપ્રેશન્સ વિથ ધ પ્રોપર ફંક્શન્સ ધે કન્વે. જો કયા પ્રકારનું એક્સપ્રેશન્સ છે એ આપેલ ફંક્શનમાં વાક્ય પ્રમાણે લગાડી શકીએ એ જોવાનું છે. જેમ કે પહેલું વાક્ય આપ્યું છે હુ ઇઝ ધેટ મેન, તો એમાં સિકિંગ ઇન્ફોર્મેશન કહી શકીએ, એટલે પહેલામાં સી આવશે, સિકિંગ ઇન્ફોર્મેશન. બીજું છે રાજ ઇઝ ક્લેવરર ધેન મિતા, તો એમાં કમ્પેરિઝન થઈ છે એટલે બીજામાં બી આવશે, કમ્પેરિઝન. ત્રીજું છે હાઉ વન્ડરફુલ, તો એમાં એક્સપ્રેસિંગ ઇમોશન છે એટલે એમાં ત્રીજામાં એ આવશે, એક્સપ્રેસિંગ ઇમોશન. ચોથું છે કેતન ઇઝ ધ ફાસ્ટેસ્ટ રનર, એમાં કમ્પેરિઝન થઈ છે એટલે ચોથામાં બી કમ્પેરિઝન. અને પાંચમું છે નીતિન ઇઝ એઝ ટોલ એઝ મોહન, એમાં પણ કમ્પેરિઝન થઈ છે એટલે પાંચમામાં પણ બી કમ્પેરિઝન. છઠ્ઠો પ્રશ્ન છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ વિથ ધ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ. ફંક્શનનો ઉપયોગ કરવાનો છે. એમાં પહેલું છે ધીસ હાઉસ ઇઝ ખાલી જગ્યા, તો એમાં કમ્પેરિઝન કરવાની છે. ધીસ હાઉસ ઇઝ બિગર ધેન ધેટ હાઉસ. બીજું છે હુ પછી ખાલી જગ્યા સિકિંગ ઇન્ફોર્મેશન મૂકવાની છે, તો હુ ઇઝ ધ પ્રિન્સિપલ ઇન ધીસ સ્કૂલ. ત્રીજું છે જય ઇઝ એઝ પછી ખાલી જગ્યા છે, એમાં કમ્પેરિઝન મૂકવાની છે, તો જય ઇઝ એઝ ક્લેવર એઝ મોહન. ચોથું છે ઉમંગ ઇઝ ધ ખાલી જગ્યા, તો ઉમંગ ઇઝ ધ કમ્પેરિઝન પ્રમાણે ક્લેવરેસ્ટ સ્ટુડન્ટ ઓફ ઓલ. પાંચમું છે ધ પેસેન્જર્સ પછી ખાલી જગ્યા છે, એમાં એક્સપ્રેસિંગ મેનર મૂકવાની છે, તો ધ પેસેન્જર્સ ક્રોસ ધ રોડ કેરફુલી. સાતમો પ્રશ્ન છે ચેન્જ ધ ટેક્સ્ટ એઝ શોન. આપેલા જે પેરેગ્રાફ પ્રમાણે જે છે એમાં ફેરફાર કરવાનો છે. જેમ કે આપણે અહીંયા પહેલા પેરેગ્રાફ આપ્યો છે, બરાબર. આ પહેલા પેરેગ્રાફમાં આપણે આઈની જગ્યાએ મિનલ એવું લખવાનું છે, ઇઝ એમની જગ્યાએ ઇઝ કરીને સ્ટાર્ટ કરવાનો છે પેરેગ્રાફ. તો દરેક જગ્યાએ જ્યાં નામ હશે, બરાબર, ત્યાં તેણી એવું લખાઈ જશે. ચલો રેડી. તો એમનો જવાબ જોઈએ આઈની જગ્યાએ મિનલ ઇઝ અ સ્ટુડન્ટ. ધીસ ઇઝ હર સ્કૂલ આવશે. ધીસ ઇઝ માયની જગ્યાએ શું થઈ જાય? હર. ધીસ ઇઝ હર સ્કૂલ. આઈની જગ્યાએ સી હેઝ અ ન્યૂ બાઇસિકલ. પછી આઈની જગ્યાએ સી ગોઝ ટુ સ્કૂલ ઓન ઇટ, ને સી લવ્સ સાયકલિંગ. બરાબર, આ રીતના ફેરફાર થશે એમાં. હવે એ જ રીતના બીજો પેરેગ્રાફ આપણે આપ્યો છે, એમાં ધ પોસ્ટમેન ગોટ એવું કરવાનું છે, ગેટ્સની જગ્યાએ, એટલે ભૂતકાળના રૂપ વાપરવાના છે. તો બીજાની અંદર જવાબ જોઈએ ધ પોસ્ટમેન ગોટ અપ અર્લી ઇન ધ મોર્નિંગ. હી ગોઝની જગ્યાએ હી વેન્ટ ટુ ધ પોસ્ટ ઓફિસ. પછી હી શોર્ટ્સની જગ્યાએ હી શોર્ટેડ ધ લેટર્સ. હી ધેન લીવ્સની જગ્યાએ હી ધેન લેફ્ટ ટુ ડિલિવર ધ લેટર્સ. હી વર્ક્સની જગ્યાએ હી વર્કડ વેરી હાર્ડ. ત્રીજા પેરેગ્રાફમાં ધ બોય લીવ્સ ઇન એની જગ્યાએ લાઇવ્ડ કરવાનું, એટલે લીવ્ડ એટલે ભૂતકાળના રૂપ વાપરવાનું. તો એમાં જવાબ આવશે ધ બોય લીવ્ડ વિથ અ વુલ્ફ. ધ વુલ્ફ ટોટ હિમ હાઉ ટુ હન્ટ. વેન હી ફીલ્સની જગ્યાએ વેન હી ફેલ્ટ હોટ હી સ્વામ ઇન અ પૂલ. હી લર્ન્સની જગ્યાએ હી લર્ન્ટ ટુ ક્લાઇમ્બ ટ્રીઝ ફ્રોમ હિઝ ફ્રેન્ડ ધ પેન્થર. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. એટલે આપેલા જે માહિતી છે વાંચો અને એના આધારે પ્રશ્નના જવાબ આપો. જેમ કે આપ્યું છે સ્પોર્ટ્સ ક્લબ મેમ્બરશીપ ફ્રોમ, નેમ છે રાજ મલ્હોત્રા, એડ્રેસ આપ્યું છે 12 અમિધારા જોધપુર 4 રસ્તા અમદાવાદ, ડેટ ઓફ બર્થ 12 ઓગસ્ટ 2005, ફાધર્સ નેમ કેશવ મલ્હોત્રા, ઓક્યુપેશન બિઝનેસમેન, મધર્સ નેમ નેત્રા મલ્હોત્રા, ઓક્યુપેશન ડોક્ટર, સ્ટડી ક્લાસ 9th, હાઇટ 5 inch 5/6, weight 56 kg, hobbies music and sports, 5 foot and 6 inch. Ready? Height. Okay, now we have to discussion about the questions. Now first question is what is this data?
આ ડેટા કેનો છે? તો એનો જવાબ આવશે ધીસ ડેટા ઇઝ ધ મેમ્બરશિપ ફોર્મ ઓફ સ્પોર્ટ્સ ક્લબ. એનો છે મેમ્બરશિપ લીધી છે ને સ્પોર્ટ્સ ક્લબની, એનો છે. બીજું છે વેર ડઝ રાજ સ્ટે. રાજ ક્યાં રહે છે? તો આ તમે જોઈ શકો છો. તો રાજ સ્ટે ઇન અમદાવાદ. ત્રીજું છે વોટ આર રાજ's હોબી. હોબીઝ લખવાની. રાજ હોબીઝ આર મ્યુઝિક એન્ડ સ્પોર્ટ્સ. ચોથું છે વોટ આર હિઝ પેરેન્ટ્સ. તેમનો જવાબ આવશે હિઝ ફાધર ઇઝ અ બિઝનેસમેન એન્ડ હિઝ મધર ઇઝ અ ડોક્ટર. ત્યાર પછી 9મો પ્રશ્ન છે ડિસ્ક્રાઇબ ધ પિક્ચર ઇન અબાઉટ 10 સેન્ટેન્સીસ. અહીંયા આપને એક ચિત્ર આપેલું છે. આ ચિત્રના આધારે આપણે ચિત્ર જોઈને 10 વાક્યો લખવાના છે. બરાબર છે? તો આ ચિત્ર આપને આપેલું છે, એના આધારે 10 વાક્યો છે એ લખવાના છે. તેમનો જવાબ જોઈએ. ધીસ ઇઝ અ પિક્ચર ઓફ ધ સીશોર. દરિયાકાંઠાનો ચિત્ર છે, આપને આપેલું છે. There are 4 boats in the sea. It is evening. સાંજનો સમય છે. Some boys are playing volleyball on the beach. Some children have made a sand castle. A few men and women are taking a stroll on the beach. There is a camel cart and a horse cart too. Children are enjoying the rides in these carts. There is a balloon man too. There is an ice cream seller on the seashore. ત્યાર પછી 10મો પ્રશ્ન છે write a paragraph in about 50 words on a visit to a place of historical importance. એટલે હિસ્ટોરિકલ કોઈ પણ પ્લેસ હોય ઇતિહાસને લગતું, તો એનું મહત્વ વિશે 50 શબ્દોમાં આ પેરેગ્રાફ લખવાનો છે. જેમાં પોઈન્ટ આપને આપી દીધા છે. વિચ પ્લેસ યુ વિઝિટેડ. ક્યારે તમે એ સ્થળ જોવા ગયા હતા, અને ક્યુ. વિથ હુમ. બરાબર? વેન ને વિથ હુમ એટલે કોની સાથે ગયા હતા. વેર ઇટ ઇઝ લોકેટેડ. એ ક્યાં સ્થળ આવેલું છે. હિસ્ટ્રી ઓફ ધ પ્લેસ. એમનો ઇતિહાસ શું છે એ જગ્યાનો. વોટ યુ સો. તમે એમાં શું જોયું. વોટ યુ લર્ન્ડ. એમાંથી તમે શું શીખા. હાઉ યુ ફેલ્ટ. અને તમે એમાંથી શું અનુભવ્યું. બરાબર? આના આધારે આ પેરેગ્રાફ આખો લખવાનો છે પોઈન્ટના આધારે. એમનો જવાબ જોઈએ. લાસ્ટ સન્ડે માય ફેમિલી એન્ડ આઈ વિઝિટેડ લોથલ. ઇટ ઇઝ અબાઉટ 85 kilometers from Ahmedabad. Lothal is the ruins of the first Indian port. It belongs to the Indus Valley civilization. It was discovered in 1954 by ASI, Archaeological Survey of India. Lothal is a unique example of a very hard degree of town planning. The town was divided into blocks of 1 or 2 meters high, 3 or 6 feet platforms of sun-dried bricks, each serving 20 to 30 houses of thick mud and brick walls. The city was divided into a citadel or acropolis and a lower town. The rulers of the town lived in the acropolis, which had paved paths, underground and surface drains, and a potable water well. The lower town was subdivided into 2 sectors. A north-south arterial street was the main commercial area. It had shops of rich and ordinary merchants and craftsmen. The residential area was located to either side of the marketplace. We also visited the museum, where we saw more than 4,000 years of old seals of the Indus Valley civilization. There were terracotta artifacts, pieces, vessels, ancient beads and necklaces made from colorful, semi-precious stones and paintings. We learnt a lot about the Indus Valley civilization. It was knowledge with fun. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આ પાઠને લગતા અલગ અલગ મોટા નાના દરેક પ્રશ્ન જવાબો.
તો વિડીયો તમે અંત સુધી જોયો એટલે તમને ખ્યાલ આવી ગયો છે કે કઈ રીતે દરેક પ્રશ્નના જવાબ લખવાના છે. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરો. આવી રીતે અલગ અલગ વિડીયોઝ ચેનલમાં મૂકતા જઈએ છીએ જેથી કરીને તમારું જ્ઞાન વધતું રહે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી ન જોયેલા વિડીયોઝ છે ફરી પાછા જોઈ લેજો. બરાબર, ઉપર પ્લેલિસ્ટની અંદર તમે જોઈ શકો છો ધોરણ 9નું સ્વાધ્યાયપોથીનું પ્લેલિસ્ટ છે અને ધોરણ 9ના બીજા ઘણા બધા વિષયના જુદા જુદા પ્લેલિસ્ટ છે. તો અલગ અલગ વિડીયોઝ જોવાથી તમારું જ્ઞાન વધશે અને આવનારી પરીક્ષાની પણ તૈયારી થશે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ. તો ચેનલને સપોર્ટ કરજો. થેન્ક યુ વેરી મચ. તમારી કાળજી રાખજો. ટેક કેર.